यादवाय माधवाय केशवाय नमः। गोपाल गोविंद राम मधुसूदन गिरिधारी गोपीजन मदन मोहन। हरे कृष्णा कृष्णा कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे यस हरे। माताजी, તમે સ્ટાર્ટ કરી શકો છો. ઓકે, હરે કૃષ્ણ સર્વેને. સૌ પ્રથમ તો હું ક્ષમા ચાહું છું કે આજે તમારો થોડોક ટાઈમ જે છે એ વેસ્ટ કર્યું છે, પરંતુ આપણે નિત્યાનંદ પ્રભુજીનો કીર્તન લેવાનો પ્રયત્ન કર્યો છે. તો નિત્યાનંદ ત્રયોદશીના શુભ અવસરમાં આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. નિત્યાનંદ પ્રભુની કૃપા આપણે મેળવવા ઈચ્છીએ છીએ. તો આજના આ સેશનની આપણે શરૂઆત કરીશું. હરે કૃષ્ણ. તો નિત્યાનંદ પ્રભુ જે છે, ચૈતન્ય મહાપ્રભુ જ્યારે આવે છે તો ચૈતન્ય મહાપ્રભુ સાથે નિત્ય લીલા કરવા માટે એમના જે પાર્ષદો છે એ આવે છે. પરંતુ નિત્યાનંદ પ્રભુ કોણ છે? તો કૃષ્ણ આપણે લેવલ 1 માં જયારે ગોલોક ચાટ લેતા હોઈએ છીએ ત્યારે આપણે જોતા હોઈએ કે કૃષ્ણ છે, તો કૃષ્ણ જયારે પોતાનો ઇન્કાર્નેશન કરે છે, પોતાનો એક્સપાન્શન જયારે કરે છે, તો રાઈટ સાઈડ થી જયારે એમનો એક્સપાન્શન થાય ત્યારે સૌ પ્રથમ જે ઇન્કાર્નેશન છે એ છે બલરામજીનો, અને લેફ્ટ સાઈડ થી જયારે કરે ત્યારે શ્રીમતી રાધારાની. તો પછી જે બલરામજી છે તો એમના જ ઇન્કાર્નેશન છે નિત્યાનંદ પ્રભુ. જ્યારે ચૈતન્ય મહાપ્રભુના રૂપે કૃષ્ણ સ્વયં કલિયુગના શરૂઆતમાં જયારે આવે છે, હમણાંથી લગભગ 550 વર્ષ પહેલા જયારે ચૈતન્ય મહાપ્રભુ આવે છે, તો ત્યારે એમની સાથે બલરામ એટલે કે નિત્યાનંદ પ્રભુ પણ એમની સાથે આવે છે. હરે કૃષ્ણ. તો આપણે જોઈશું કે નિત્યાનંદ પ્રભુ કોણ છે એમના વિશે. તો બ્રજેન્દ્ર નંદના જે સચી સુતા હેલા સે કે જે ચૈતન્ય મહાપ્રભુ છે તો એમની સાથે નિત્ય, જેમ હમણાં આપણે વાત કરી છે કે જેમ બલરામ છે એ હંમેશા કૃષ્ણની સાથે જ હોય છે. જ્યારે રામ અવતારમાં આવે છે કૃષ્ણ, ત્યારે લક્ષ્મણના રૂપમાં એમની સાથે જે છે બલરામજી આવે છે, અને પછી જયારે ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં આવે છે ત્યારે નિત્યાનંદ પ્રભુના રૂપમાં એમની સાથે નિત્ય સંગી એમના છે. જે નિત્યાનંદ પ્રભુ છે એ નિત્ય સંગી છે કૃષ્ણનો. તો પ્રાકટ્ય વિશે આપણે જોઈશું. સ્થળ, તો સ્થળ કયું છે જ્યાં એમનું પ્રાકટ્ય થયું હતું? કારણ કે ભગવાનના અવતાર છે, તો ભગવાનના જે અવતાર છે એ પ્રકટ થાય છે એ પોતે. આપણે ભગવદ્ ગીતામાં પણ જોતા હોઈએ છીએ ને કે ભગવાન છે એ ડિસાઈડ કરી શકે છે. ભગવદ્ ગીતામાં જેમ ભગવાન કહે છે કે જન્મ કર્મ ચ મે દિવ્યમ, તો ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય હોય છે. તો ભગવાનના જ પ્રથમ જે એક્સપાન્શન છે બલરામજી, તો એ જ છે નિત્યાનંદ પ્રભુ. તો એ ડિસાઈડ કરી શકે છે કે એમના માતા કોણ હોઈ શકે, એમના પિતા કોણ હોઈ શકે. જ્યારે આપણા કેસમાં એવું હોતું નથી, આપણે બધા તો બદ્ધ જીવો છે. તો સ્થળ જે છે એક ચક્રધામ અહીંયા પ્રાકટ્ય થયું હતું, અને તારીખ જે 1474 ઈસવીસન જ્યારે નિત્યાનંદ પ્રભુ પ્રકટ થયા હતા. તેમના માતા અને પિતાનું નામ છે, માતાજી છે પદ્માવતી. તો પદ્માવતી એટલે કે જે રોહિણી બલરામના અવતારમાં જ્યારે હતા નિત્યાનંદ પ્રભુ, ત્યારે રોહિણીજી છે, અને પછી જયારે લક્ષ્મણના અવતારમાં હતા ત્યારે સુમિત્રા. તો આ બંનેનું જે કોમ્બિનેશન છે એ છે પદ્માવતી. અને પિતા જે છે હદય ઓઝા, તો એમના જે પિતા છે એ વાસુદેવ અને દશરથ રાજા, એમનું કોમ્બિનેશન છે આ હદય ઓઝા. કારણ કે ભગવાન જયારે પણ અવતાર લે ત્યારે એમના સાથે એમના બધા પાર્ષદો આવે છે. તો એક ચક્ર ધામ વિશે આપણે જોઈશું કે જે સ્થળ આપણે હમણાં વાત કરી કે નિત્યાનંદ પ્રભુ જ્યાં પ્રકટ થયા હતા. તો ભીષ્મ પિતામહનો જે પ્રસંગ આવે છે, તમે બધા શ્રીમદ ભાગવતમના ગુજરાતીના વર્ગો અટેન્ડ કરતા હશો. તો હમણાં આપણે જે લઈ રહ્યા છીએ ભીષ્મ પિતામહનો જે પ્રસંગ છે એ ચાલી રહ્યો છે, ભીષ્મ પિતામહની સ્તુતિ છે એ ચાલી રહી છે. તો આ જે પ્રસંગ આવે છે કે કૃષ્ણ છે જ્યારે ભીષ્મ પિતામહ અર્જુનને મારવા માટે એટલા બધા બાણો છે છોડી રહ્યા હતા, ત્યારે કૃષ્ણ છે પોતાનું વચન
ભીષ્મ પિતામહ સ્તુતિ કરે છે ને કે મારી પ્રતિજ્ઞા રાખવા માટે તમે પોતાની પ્રતિજ્ઞાને તમે તોડી નાખો છો, ભગવાનને કહે છે ને. તો ભગવાન અર્જુનને બચાવવા માટે, અને એકચ્યુઅલી આપણે જોઈ રહ્યા હતા જ્યારે આપણે ભીષ્મ પિતામહની સ્તુતિ જોઈ રહ્યા હતા કે ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞાનો માન રાખવો એ પણ એક ભગવાનનો મુખ્ય હેતુ આની પાછળ હતું. બધાને તો એમ ત્યાં વિઝિબલ થઈ રહ્યું હતું કે ભગવાન છે એ અર્જુનને પ્રોટેક્ટ કરવા માટે શસ્ત્ર ધારણ કરી રહ્યા છે, પરંતુ એક કારણ જે મુખ્ય હતું એ જ હતું કે ભીષ્મ પિતામહની જે પ્રતિજ્ઞા છે એ ન તૂટે. એટલે ભગવાન છે એ પોતાની ભક્તની પ્રતિજ્ઞા રાખવા માટે ભગવાન પોતાની પ્રતિજ્ઞા તોડી નાખે છે. તો આતતાઈની જેમ ભીષ્મ પિતામહ પોતે કહે છે કે આતતાઈની જેમ જ્યારે હું અર્જુન ઉપર હુમલો કરી રહ્યો હતો ત્યારે તમે શું કર્યું છે, તો મારી પ્રતિજ્ઞા રાખવા માટે તમે પોતાની પ્રતિજ્ઞા તોડીને ચક્રને તમે ધારણ કર્યું, અને એ ચક્રથી ભીષ્મ પિતામહની ઉપર છે. ભીષ્મ પિતામહ કહે છે ને કે સિંહ જે છે હાથીની ઉપર જેમ હુમલો કરવા દોડે છે, તો એવી રીતે તમે મારા ઉપર હુમલો કરવા દોડી રહ્યા હતા. અને આવા વર્ણનનું પણ જ્યારે મૃત્યુના સમયે ભીષ્મ પિતામહ એમના આવા વર્ણન નું કેટલી સુંદર રીતે એમનું વર્ણન કરે છે ને કે તમારી જે લટ છે, તમારા ઘુંઘરાળા વાળ છે જે ધૂળમાં ભરાઈ ગયા છે, અને તમે આ રીતે મારા ઉપર હુમલો કરવા આવી રહ્યા છો, એ પ્રસંગને હું તમારામાં આવા જે રૂપ છે આવા સ્વરૂપમાં મારી પ્રતિ થાવ, આવી જ્યારે કહે છે ને સ્તુતિ. તો ભગવાન જ્યારે ચક્ર લઈને ભીષ્મ પિતામહની પાછળ દોડે છે ત્યારે અર્જુનજી એમનો પગ પકડે છે કે ના ભગવાન, તમે તો પ્રતિજ્ઞા કરી છે, તમે આવું ન કરી શકો. તમે પ્રતિજ્ઞા કરી હતી કે તમે ક્યારે પણ શસ્ત્ર આ રણભૂમિમાં, કુરુક્ષેત્રની રણભૂમિમાં, મહાભારતના યુદ્ધ દરમિયાન તમે કોઈ પણ શસ્ત્ર તમે ઉપાડવાના નથી, તમે પોતાની પ્રતિજ્ઞા ન તોડી શકો. તો અર્જુનજીને તો ભગવાન છે એ જોતાય નથી, અને ભીષ્મ પિતામહની તરફ છે એ દોટ મૂકે છે, અને અર્જુનજી પાછળ એમ ઘસેડાઈ જાય છે. તો આ જે પ્રસંગ છે ત્યારે પછી શું થયું હતું કે ભગવાન જયારે અર્જુનજીના પર પછી જયારે માન આપે છે અને શસ્ત્ર છે મૂકે છે, એટલે કે રથનું જે પૈડું લીધું હતું ભગવાને, પછી જે પૈડું છે ને એ જ્યાં ભગવાને ફેંક્યું હતું ને, તો એ જગ્યા જે સ્થળ ઉપર એ પૈડું પડ્યું હતું, તો એ સ્થળ છે જેને એક ચક્ર તરીકે પછી ઓળખવામાં આવે છે, જ્યાં નિત્યાનંદ પ્રભુ છે એ પ્રકટ થાય છે. તો બંગાળમાં આવે છે, આ બાંગ્લાદેશમાં એક સ્થળ છે, બાંગ્લાદેશમાં એક ચક્ર કરીને એ મેપમાં અહીંયા આપેલું છે. સ્કીપ કરી દેજો પ્રભુજી. હરે કૃષ્ણ. તો માયાપુરથી લગભગ આ જે સ્થળ છે ને આ 5 કલાકની દૂરી ઉપર એક ચક્ર જે ધામ છે એ આવે છે, જ્યાં નિત્યાનંદ પ્રભુ પ્રકટ થયા હતા. હરે કૃષ્ણ. તો હમણાં પણ ત્યાં મંદિર છે અને નિત્યાનંદ પ્રભુની સમાધિ કરેલી છે. તો આકાશમાં કેટલા તારા છે એ આપણે કાઉન્ટ કરી શકીએ, અથવા તો કોઈ કહે કે સમુદ્ર છે, એ સમુદ્રમાં જળની કેટલી બુંદો છે એ બતાવો તો આપણે જણાવી શકીએ. તો સેમ વે ચૈતન્ય મહાપ્રભુ અથવા તો નિત્યાનંદ પ્રભુજી વિશે કોઈ આપણને કહે કે એમને તમે ગ્લોરીફાય કરો અથવા તો એમના મહિમાનું વર્ણન કરો, તો એ એવી જ રીતે અશક્ય છે, એ ખૂબ જ ડિફિકલ્ટ છે. પરંતુ આપણે ટ્રાય કરી રહ્યા છીએ કે આપણે એમના જીવન વિશે અમુક જે વાતો છે એ જાણવાની અને એમને ગ્લોરીફાય કરવાની. એટલી તો હું માનું છું કે મારી બિલકુલ પણ લાયકાત નથી નિત્યાનંદ પ્રભુના વિશે હું મહિમાનું ગાન કરું, પરંતુ હું પ્રયત્ન કરી રહી છું. તો ભગવાનના મનોરંજનના નાટકો જ્યારે નાના હતા ત્યારે નિત્યાનંદ પ્રભુ છે એમાં સહભાગી થયા હતા. પછી સંન્યાસી હરક ઓઝાના ઘરે આવ્યા અને બીજા દિવસે નિત્યાનંદને તેની સાથે આવવા કહ્યું. એ જે સંન્યાસી છે એમણે કીધું હતું નિત્યાનંદ પ્રભુને કે તમે મારી સાથે આવો. અને પછી સંન્યાસી જે હરક ઓઝા છે એમની સાથે નિત્યાનંદ પ્રભુની પછી તીર્થયાત્રા જે શરૂ થાય છે. તો કેવી રીતે શરૂ થઈ હતી? ગયાથી શરૂઆત કરી હતી, પછી ગયા હતા વૃંદાવન ધામ, અને પછી પંઢરપુર ખાતે લક્ષ્મીપતિ તીર્થને મળ્યા. વૃંદાવન પર પાછા નવદ્વીપ ધામમાં ભગવાન ચૈતન્યના દેખાવના દર્શન થયા. ભગવાન સંકીર્તન શરૂ થાય તેની રાહ જોવા લાગ્યા. ચૈતન્ય મહાપ્રભુ જેમનું જે અવતાર છે એ કેટલું મર્સીફુલ છે. એ અદ્વૈત મહાપ્રભુના રિક્વેસ્ટ ઉપર જ્યારે ચૈતન્ય મહાપ્રભુ અવતરે છે આ ધરતી ઉપર, જ્યારે કળિયુગમાં એ જોઈ રહ્યા હતા અદ્વૈત મહાપ્રભુ, અને એ રિક્વેસ્ટ કરે છે પ્રભુને, ખૂબ વિનંતી કરે છે કે તમે હવે આવો, તમારી ખૂબ આવશ્યકતા છે.
કારણ કે જો ભગવદ્ ગીતા આપણે બધા શીખી રહ્યા છીએ તો ભગવદ્ ગીતામાં આપણે જોઈએ છીએ કે ભગવાન શું કહે છે ભગવદ્ ગીતામાં, કે ઘણી બધી શરતો મૂકે છે ને, કે શરણાગતિ, સૌ પ્રથમ તો ભગવાન કહે છે કે શરણાગતિ સ્વીકારવાની છે. પછી કહે છે કે સર્વ ધર્મ પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. ભગવાન કહે છે કે મારી શરણે આવી જા, શરણાગતિ ગ્રહણ કરવા વિશે કહે છે. પરંતુ આપણે બધા તો કેવા છીએ કે આપણે ભગવાનને 100% આપણે પોતાને સરેન્ડર નથી કરી શકતા. કલયુગના આપણે બધા પતિત જીવો છીએ. તો આપણા બધા ઉપર કૃપા કરવા માટે ભગવાન જે છે ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં જ્યારે પ્રકટ થાય છે, ખૂબ જ મર્સીફુલ, ખૂબ જ દયાપૂર્ણ અવતાર છે ચૈતન્ય મહાપ્રભુ. અને એટલો જ કૃપાળુ અવતાર છે નિત્યાનંદ પ્રભુનો. તો શ્રી નિત્યાનંદ પ્રભુ શ્રી લક્ષ્મીપતિ પાસેથી જ્યારે દીક્ષા લે છે, આ પ્રસંગ છે જ્યારે એ દીક્ષા લે છે અને પછી એ ચૈતન્ય મહાપ્રભુ સાથે હરિનામ સંકીર્તનમાં જોડાય છે. તો નવદ્વીપ ખાતે આગમન, નંદન આચાર્યના ઘરમાં સંતાઈ ગયા અને ભગવાન ચૈતન્યને સ્વપ્ન આવે છે, એક બેઠક છે. તો સ્વપ્ન જે આવે છે તો એની પાછળ જે છે નિત્યાનંદ પ્રભુ પછી ચૈતન્ય મહાપ્રભુની સાથે હંમેશા રહે છે. નિત્ય સંગી છે એ ચૈતન્ય મહાપ્રભુના. આ બંનેની જયારે ભેટ થાય છે એ પ્રસંગ અહીંયા બતાવેલું છે. તો નિત્યાનંદ પ્રભુ છે ને એ ખૂબ જ મર્સીફુલ, આપણે હમણાં વાત કરીને ખૂબ જ કૃપાળુ અવતાર છે. એમની જો કૃપા દૃષ્ટિ કોઈ પણ જીવ, આવું નહીં કે કેવલ મનુષ્ય ઉપર, કોઈ પણ જીવ માત્ર ઉપર પણ, જો વૃક્ષો હોય અથવા તો કોઈ પણ જીવ હોય, કોઈ પશુ હોય, એમના ઉપર પણ જો એમની કૃપા દૃષ્ટિ પડી જાય તો પછી બસ એમનું તો કલ્યાણ થઈ જાય છે. એમને ભક્તિ પ્રદાન કરે છે. ખૂબ જ મર્સીફુલ, ખૂબ જ કૃપાલુ અવતાર છે. જો આપણે બધા કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે આપણે બધા પ્રયત્ન કરીએ છીએ ને, તો કૃષ્ણની પ્રાપ્તિ કરવી એ ખૂબ જ ડિફિકલ્ટ છે, ખૂબ જ અઘરું છે. તો જ્યારે આપણે ભક્તોના થ્રુ આપણે કૃષ્ણ સુધી પહોંચી શકીએ છીએ. તો બલરામજીની કૃપા સિવાય, નિત્યાનંદ પ્રભુની કૃપા સિવાય ચૈતન્ય મહાપ્રભુ સુધી આપણે નથી પહોંચી શકતા. તો આજે ગૌર નિતાઈ છે, ગૌર એટલે કે આપણા ગૌરાંગ પ્રભુ ચૈતન્ય મહાપ્રભુ, અને નિતાઈ એટલે કે નિત્યાનંદ પ્રભુ. તો એ કેવા છે કે આપણે બધા નામ જપ પણ જયારે કરતા હોઈએ છીએ તો આપણે ખૂબ નામ અપરાધની સ્ટેજમાં આપણે શરૂઆતમાં હોઈએ છીએ. તો નામ અપરાધ આપણે કરતા હોઈએ તો એના પહેલા બધાને ખ્યાલ છે કે આપણે પંચતત્વ મંત્ર બોલીએ છીએ જ્યારે પણ આપણે માળાની શરૂઆત કરીએ છીએ ત્યારે. તો શું કામ? કારણ કે અપરાધ પછી એ જે નિત્યાનંદ પ્રભુ અને ગૌરાંગ પ્રભુ છે એ અપરાધ પોતાના એ અપરાધ લઈ લે છે. તો આપણે જ્યારે ગૌર નિતાઈની ડીટી વર્શિપ પણ કોઈને કરવું હોય, વિગ્રહ પૂજા આપણે જોઈએ છીએ ને લેવલ 1 ના ક્લાસમાં આપણે બધા જયારે અટેન્ડ કરીએ છીએ ત્યારે, કે વિગ્રહ એટલે કે સાક્ષાત ભગવાન જ છે. તો વિગ્રહ પૂજા જયારે કરીએ તો એમાં અપરાધ થવાની પણ ઘણી સંભાવનાઓ રહે છે. પરંતુ જયારે આપણે ગૌર નિતાઈના ડીટી વર્શિપ કરતા હોઈએ છીએ, વિગ્રહ પૂજા કરતા હોઈએ છીએ, તો એ ક્યારે પણ અપરાધ છે એ નથી લેતા. તો ખૂબ સરળ છે ગૌર નિતાઈના વિગ્રહ પૂજા કરવી. અને ખૂબ મર્સીફુલ અવતાર છે, ખૂબ જ દયાલુ, ખૂબ જ કૃપાલુ છે. એમની કૃપા દૃષ્ટિને આપણે આજના આ શુભ દિવસે આપણે એમની પાસેથી પ્રાર્થના કરીશું. તો જગાઈ મધાઈનો પ્રસંગ લેવલ 1 ના ક્લાસમાં જયારે ભગવદ્ ગીતા આપણે જોઈએ, શીખતા હોઈએ છીએ ત્યારે જગાઈ મધાઈનો એક પ્રસંગ આપણે લેતા હોઈએ છીએ. તો આ જ પ્રસંગ છે. નરાધમ કેટેગરી જયારે આવે છે, 4 પ્રકારના દુષ્કૃતિનો, ભગવાન કહે છે ને કે મારા શરણે 4 પ્રકારના દુષ્કૃતિનો નથી આવતા અધ્યાય 7 માં. તો ત્યારે નરાધમ જયારે કેટેગરી આવે છે ત્યારે આપણે આ પ્રસંગ લેતા હોઈએ છીએ. તો જગાઈ મધાઈ આ બંને કેવા હોય છે? બંને ભાઈઓ હોય છે અને બ્રાહ્મણ કુળમાં એમનું જન્મ થયેલું હોય છે. પરંતુ બધા જ દુષ્કર્મો એ કરતા હોય છે. અને એક દિવસ શું કરે છે? તો નિત્યાનંદ પ્રભુના ઉપર જયારે હુમલો કરે છે, એમના ઉપર જયારે પથ્થરોથી પ્રહાર કરે છે અને લોહીની ધારાઓ નીકળે છે નિત્યાનંદ પ્રભુ પરથી, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. આમ તો ખૂબ જ મર્સીફુલ અવતાર છે, પરંતુ ભગવાનનું કેવું હોય છે કે જયારે ભક્તો પર ભગવાનનો અપરાધ કરીને આપણે તો એક વખત ભગવાન એને જવા દઈ શકે છે, પરંતુ જયારે આપણે ભક્તોનો અપરાધ કરીએ તો પછી ભગવાન ક્યારે આપણને ક્ષમા નથી કરતા. તો જગાઈ મધાઈ એમ જ કરે છે. નિત્યાનંદ પ્રભુને જયારે અપરાધ કરે છે ત્યારે ચૈતન્ય મહાપ્રભુ પછી ગુસ્સે થઈ જાય છે અને એ સુદર્શનનું આહ્વાન કરે છે. સુદર્શન ચક્ર તરત જ ત્યાં હાજર થઈ જાય છે ભગવાનની સેવામાં. તો પછી નિત્યાનંદ પ્રભુ છે એ કેટલા કૃપાળુ છે. તો એ રિક્વેસ્ટ કરે છે
ચૈતન્ય મહાપ્રભુને રિક્વેસ્ટ કરે છે, એમને પ્રાર્થના કરે છે કે તમે જગાઈ મધાઈને જવા દો. તમે ભગવાન, તમારો આ જે અવતાર છે એ ખૂબ જ કૃપાલુ અવતાર છે. આ જે અવતાર છે તમારો ભક્તિનો પ્રસાર કરવા માટેનો તમારો આ અવતાર છે. દુષ્ટોનો સંહાર કરવા માટેનો આ તમારો અવતાર નથી. અને ખૂબ પ્રાર્થના કરે છે, ખૂબ વિનવે છે. તો પછી નિત્યાનંદ પ્રભુની પ્રાર્થનાથી ચૈતન્ય મહાપ્રભુ છે એ સુદર્શન ચક્રને પાછો મોકલી દે છે. અને આ જે ભાઈઓ હતા જગાઈ અને મધાઈ, જે ખૂબ જ દુષ્કર્મો કરતા હતા, જો ભગવાનના પ્રિય ભક્તને પણ એમણે કેટલી તકલીફ પહોંચાડી હતી, તો પરંતુ શુદ્ધ ભક્તના જ્યારે સંપર્કમાં આવે છે ત્યારે પછી એ પણ એમના અંદર પણ જે છે સુધારણા આવે છે અને એ પણ પોતાને સુધારવા માટેનો પ્રયત્ન કરે છે અને એક દિવસે એ પણ ભક્તિમાં લીન થઈ જાય છે. આજે ચૈતન્ય મહાપ્રભુનો આંદોલન છે, સંકીર્તન આંદોલન, એમાં એ પણ સંમિલિત થઈ જાય છે. તો સંકીર્તન ફેલાવવું, ચૈતન્ય મહાપ્રભુનું જે આંદોલન હતું, હરે કૃષ્ણ મહામંત્ર એ બધાને આપે છે. અને કેટલો સરળ ઉપાય આપણને બધાને એ આપી દે છે કે આપણે જ્યાં પણ છીએ, જે પણ પરિસ્થિતિમાં છીએ, કેવળ હરિનામ લેવાનું છે, હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવાનું છે. કોઈ એના માટે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આપતા નથી. સંકીર્તન આંદોલનની શરૂઆત ચૈતન્ય મહાપ્રભુ કરે છે. નિત્યાનંદ પ્રભુ એમના નિત્ય સાથે હોય છે. અહીંયા આપણે પંચતત્વને જોઈ શકીએ છીએ. અદ્વૈત મહાપ્રભુ છે, ગદાધર પંડિત છે અને શ્રીવાસ જે છે એ પણ ત્યાં નારદજીના ઇન્કાર્નેશન. એ બધા સંકીર્તન આંદોલનમાં ચૈતન્ય મહાપ્રભુની સાથે, કૃષ્ણની સાથે જયારે કૃષ્ણ આવે છે ત્યારે આપણે પંચતત્વમાં જોતા હોઈએ છીએ ને, કૃષ્ણ એટલે પોતે ચૈતન્ય મહાપ્રભુ છે અને નિત્યાનંદ પ્રભુ બલરામજીનો ઇન્કાર્નેશન છે, આ અદ્વૈત મહાપ્રભુ છે. તો એ સદાશિવ અને વિષ્ણુ, તો એ બંને મહાવિષ્ણુ બંનેનું એ કોમ્બિનેશન છે. અને ગદાધર એટલે કે રાધાજીનો એ ઇન્કાર્નેશન છે અને શ્રીવાસ એટલે કે નારદજી સ્વયં છે. તો ભગવાન જયારે આવે છે ત્યારે એમના નિત્ય સંગી, આ નિત્ય પાર્ષદ છે, એમની સાથે નિત્ય આવતા હોય છે લીલા કરવા માટે. હરે કૃષ્ણ. તો સંકીર્તન આંદોલનની શરૂઆત થાય છે. નિત્યાનંદ પ્રભુ પણ પછી ભગવાનના નામનું જે એમનું આંદોલન છે એમાં એમને સહભાગી થાય છે. હવે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જે છે એ સંન્યાસ લે છે. આગળ જઈને પહેલા ગૃહસ્થાશ્રમથી એ શરૂઆત કરે છે અને આગળ જઈને પછી ચૈતન્ય મહાપ્રભુ સંન્યાસ લે છે. હરે કૃષ્ણ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો ભગવાન ચૈતન્ય પછી નિત્યાનંદ પ્રભુજીને બંગાળમાં ઉપદેશ આપવાનો આદેશ આપે છે. પછી નિત્યાનંદ પ્રભુ છે એ બંગાળમાં હરિનામનો ઉપદેશ આપે છે, હરિનામ સંકીર્તનનો ફેલાવ કરે છે. નેક્સ્ટ સ્લાઇડ. તો નિત્યાનંદ જે પ્રભુ છે એ સૂર્યદાસની બે પુત્રીઓ સાથે લગ્ન કર્યા હતા એમણે, જેમનું નામ હતું જાનવાદેવી અને વસુધા. એમની સાથે લગ્ન કર્યા હતા નિત્યાનંદ પ્રભુએ. હરે કૃષ્ણ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો બલરામ અને નિત્યાનંદનો મિજાજ અલગ છે. તો બલરામજીના ઇન્કાર્નેશન, બલરામના અવતારમાં જ્યારે આવે છે ત્યારે કૃષ્ણની સાથે લીલા કરવા માટે, ત્યારે આપણે જોઈ શકીએ છીએ ને કે ત્યારે એ ગુસ્સો પણ થઈ જતા હતા તરત જ, અને કૃષ્ણ પર પણ ગુસ્સો કરતા હતા. પરંતુ જ્યારે નિત્યાનંદ પ્રભુના રૂપમાં જ્યારે આવે છે ચૈતન્ય મહાપ્રભુ સાથે, ત્યારે ખૂબ જ કૃપાલુ છે, અત્યંત કૃપાલુ છે, અત્યંત મર્સીફુલ અવતાર છે આ બલરામજીનો. હરે કૃષ્ણ. પ્રેમ મત નિત્યાનંદ કૃપા અવતાર, ઉત્તમ અધમ કીચું ના કરે વિકાર. કારણ કે તે ઉત્સાહી પ્રેમના નશામાં છે અને દયાનો અવતાર છે. તે સારા અને ખરાબ વચ્ચેનો ભેદ રાખતો નથી. નિત્યાનંદ પ્રભુ વિશે આપણે જોઈ રહ્યા છીએ. તો કેવા છે નિત્યાનંદ પ્રભુ? કે દયાના અવતાર છે. અને આપણે એમ કહીએ ને સારો છે, આ સારો છે, આ ખરાબ છે, તો આવો ક્યારે પણ ભેદ રાખતા નથી. એટલે તો જે પણ અધમથી અધમ જગાઈ મધાઈ જે હોય છે એમના ઉપર પણ કેટલી દયા વરસાવે છે. તો આપણને એમ થાય ને કે આપણે કલયુગમાં છીએ, આપણે તો અનર્થ આપણે ઘણા બધા કરતા હોઈએ છીએ અને એક જન્મોના નથી આપણી સાથે, તો અનેક જન્મોના અનર્થ આપણી સાથે હોય છે. તો આપણે અપરાધ કરતા હોઈએ, આપણે કૃષ્ણને પ્રાપ્ત તો કરવું છે, પરંતુ આ જે આપણી સ્ટેજીસ છે એમાંથી આપણે કેવી રીતે નીકળી શકીશું? તો જો આપણે નિત્યાનંદ પ્રભુના શરણે જઈશું ને,
તો એ ખૂબ જ કૃપાલુ છે. તો નિત્યાનંદ પ્રભુની કૃપાથી આપણે જે કૃષ્ણ સુધી પહોંચી શકીશું. જે ये आगे पढ़िए तारे करे निस्तारा અતએવ નિસ્તરીલા મોહિના દુરાચાર. જેઓ તેમની આગળ પડે છે તેઓને તે બચાવે છે, તેથી તેણે મારા જેવા પાપી અને પતન પામેલા વ્યક્તિને છોડાવ્યો છે. તો નિત્યાનંદ પ્રભુ કેવા છે? એટલા કૃપાળુ છે કે જેમની ઉપર એમની દ્રષ્ટિ થાય છે એમની ઉપર કૃપા દ્રષ્ટિ છે એમની. તો અહીંયા કીધેલું છે કે પાપી અને પતિત જે જીવ છે એમના ઉપર તો વિશેષ કૃપા દ્રષ્ટિ કરતા હોય છે. હેનો નિતાઈ બિના ભાઈ રાધા કૃષ્ણ પાયતે નાઈ. જ્યાં સુધી કોઈ ભગવાન નિત્યાનંદના પગ કમળની છાયામાં આશ્રય ન લે તેના માટે રાધા કૃષ્ણની નજીક આવવું ખૂબ જ મુશ્કેલ હશે. આપણે લેવલ 1 માં જોતા હોઈએ છીએ ને કે કોઈ પણ આપણે જો પ્રધાનમંત્રી છે, પ્રધાનમંત્રીને જો આપણને એપ્રોચ કરવો છે તો આપણે ડાયરેક્ટલી જઈને પ્રધાનમંત્રીને મળી શકીએ છીએ? ના, ને એક પ્રોસિજર હોય છે, અથવા તો આપણે જે અસિસ્ટન્ટ હોય બધા અપોઇન્ટમેન્ટ લેતા હોઈએ છીએ. આવી રીતે જ્યારે આપણે પ્રધાનમંત્રીને મળતા હોઈએ છીએ ને, ડાયરેક્ટલી આપણે કહીએ કે પ્રધાનમંત્રીને મળવું છે તો મળી શકીએ? ના, તો આ તો કૃષ્ણને મળવાની વાત થઈ રહી છે. કૃષ્ણ જે બધાના આપણે જોઈ ગયા છે કે બ્રહ્માજી કૃષ્ણ વિશે શું શું કહે છે, આદિ પુરુષમ છે. તો કૃષ્ણને આપણને મળવું હોય તો આપણે ડાયરેક્ટલી કૃષ્ણને અપ્રોચ નથી કરી શકતા. અને કૃષ્ણને પણ ગમે છે જ્યારે આપણે ભક્તોના થ્રુ કૃષ્ણને અપ્રોચ કરીએ. તો આપણે નિત્યાનંદ પ્રભુની જો કૃપા હોય તો આપણે રાધા કૃષ્ણ સુધી પહોંચી શકીએ છીએ. નિતાઈ પદ કમલા કોટી ચંદ્ર સુસીતાલા જે છાયા જગતા જુરે હિનો નિતાઈ. બિના ભાઈ રાધા કૃષ્ણ પાયતે નાય દ્વિધા કોરી ધરો નિતાચર પે. ભગવાન નિત્યાનંદના કમળ ચરણ એક આશ્રય સ્થાન છે જ્યાં વ્યક્તિને માત્ર એક જ નહીં પરંતુ કરોડો ચંદ્રનો આનંદદાયક ચંદ્ર પ્રકાશ મળશે. તો એક ચંદ્ર છે, આપણે જોઈએ છીએ કે આપણી પાસે તો ભૌતિક જગતમાં એક ચંદ્ર છે. તો એ ચંદ્રની જે ચાંદની આપણે કહીએ અથવા તો જે પ્રકાશ છે એ કેટલો આપણને આનંદ આપે છે, કેટલી શીતલતા એ આપણને આપે છે. તો હવે નિત્યાનંદ પ્રભુના જે ચરણ કમળ છે તો એ કેવા છે? તો કીધેલું છે કે એક નહીં કરોડો ચંદ્રો મળીને જેટલો પ્રકાશ આપશે અથવા તો જેટલો આનંદ આપશે એટલો જ આનંદની અનુભૂતિ આપણે કરી શકીએ. ક્યારે? જ્યારે નિત્યાનંદ પ્રભુના આપણે ચરણ કમળનો આશ્રય લઈએ છીએ ત્યારે. જો વિશ્વની સાચી હરે કૃષ્ણ જો વિશ્વની સાચી શાંતિ જોઈતી હોય તો તેણે ભગવાન નિત્યાનંદનો આશ્રય લેવો જોઈએ. જ્યાં સુધી કોઈ વ્યક્તિ ભગવાન નિત્યાનંદના ચરણ કમળની છાયામાં આશ્રય ન લે ત્યાં સુધી તેના માટે રાધા કૃષ્ણની નજીક જવું ખૂબ મુશ્કેલ હશે. જો કોઈ વ્યક્તિ ખરેખર રાધા કૃષ્ણના નૃત્ય પક્ષમાં પ્રવેશવા માંગે છે તો તેણે ભગવાન નિત્યાનંદના કમળના પગને મજબૂત રીતે પકડવા જોઈએ. તો નિત્યાનંદ પ્રભુના ચરણ કમળ છે એને જો આપણે પકડી રાખીશું તો આપણે રાધા કૃષ્ણ સુધી આપણે પહોંચી શકીશું અને રાધા કૃષ્ણની જે લીલાઓ છે એમાં આપણે સંમિલિત થઈ શકીશું. હરે કૃષ્ણ. દીનહીન પતિત પમારા નહીં બચે બ્રહ્મર દુર્લભ પ્રેમ સબ કરી જશે. ભગવાન નિત્યાનંદે મુક્તપણે આ ઉત્કૃષ્ટ પ્રેમની ઓફર કરી હતી. તો જે પ્રાપ્ત કરવી ભગવાન બ્રહ્મા માટે મુશ્કેલ છે તે પતન પામેલા અને દુઃખી આત્માઓને પણ કે જેમણે તેની છાયા નહોતી કરી. તો નિત્યાનંદ પ્રભુ છે એ એટલો એમનો શુદ્ધ પ્રેમ શુદ્ધ ભક્તિ પ્રદાન કરે છે. તો બ્રહ્માજીને પણ મુશ્કેલ છે. કૃષ્ણની શુદ્ધ ભક્તિ મળવી એ ખૂબ જ ઊંચી વાત છે. આપણે શ્રીમદ ભાગવતમાં ભગવદ્ ગીતાના વર્ગમાં આપણે જોતા હોઈએ છીએ કે કૃષ્ણનું નામ પણ જો આપણી જીભા ઉપર આવે છે એનો અર્થ કે પહેલાના જન્મોની સુકૃતિઓ હોય આપણી ઘણી તો કૃષ્ણનું નામ આપણી જીભા ઉપર આવી શકે છે. તો બ્રહ્માજીને પણ જે દુર્લભ છે શું? તો ભગવાનની શુદ્ધ ભક્તિ. તો એ આપણે પ્રાપ્ત કરી શકીએ. ક્યારે? આપણે તો કલયુગના પતિત જીવો છીએ. તો જયારે આપણે નિત્યાનંદ પ્રભુનો શરણ ગ્રહણ કરીશું, એમના ચરણ કમળને આપણે પકડી રાખીશું તો આપણે ભગવાનની પ્રેમ ભક્તિ શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી શકીશું.
અબધા કરુણા સિંધુ નિતાઈ કટિયા મોહન ધરે ધરે બોલે પ્રેમા અમી રબાન. દયાના મહાસાગરને અગાઉ ચુસ્તપણે સીલ કરવામાં આવ્યું હતું, પરંતુ નિતાઈએ તેની સીમામાં એક ચેનલ કાપી નાખી, જેથી અમૃત પ્રેમના મહાન પૂરના મોજા ઘર ઘર છલકાય. તો આ જે ભગવાન છે, તો ભગવાનનો જે દયાનો મહાસાગર હોય છે, તો જેને ચુસ્તપણે એટલે કે ભગવાન જે ભગવદ્ ગીતામાં પણ આવીને કહે છે શરણાગતિ ગ્રહણ કરવી છે ભગવાનની, તો આવું જે આની અહીંયા કીધેલું છે કે એક સીલ કરેલું છે, એક બોર્ડર જે છે દયાના મહાસાગરને, એને એક સીલ પેક કરવામાં આવેલું હતું, પરંતુ નિત્યાનંદ પ્રભુ શું કરે છે, તો નિત્યાનંદ પ્રભુ આવે છે અને એ જે બોર્ડર બનેલી છે, એ જે સીલિંગ કરેલું છે, પેક કરી નાખેલું હતું દયાનું મહાસાગર, તો ત્યાં આવીને એક ચેનલ ખોલી નાખે છે. તો એનાથી શું થાય છે, તો ભગવાનનો જે અમૃત પ્રેમ છે, તો એના જે મોજાઓ છે, એના જે વેવ્સ છે, એ હરેક ઘરમાં, જો આપણે પણ ઘેર બેઠા બેઠા આપણે શું કરી રહ્યા છીએ, આ નિત્યાનંદ પ્રભુના કલયુગમાં આપણે બધા છીએ, તો કલયુગમાં આમ તો ભક્તિ કરવી ખૂબ જ મુશ્કેલ છે, અને એક વાત સારી પણ છે કે જો આપણે ઘેર બેઠા બેઠા આપણે નિત્યાનંદ પ્રભુના વિશે આપણે સાથે મળીને ચર્ચા કરી શક્યા છીએ આ ટેકનોલોજીના માધ્યમથી. તો આવી રીતે સરળ પણ છે ભક્તિ. તો જ્યારે આપણે નિત્યાનંદ પ્રભુ જે શું કરી રહ્યા છે, તો આપણા બધાના ઘરે ઘરે છે એ જે વેવ્સ છે, એ જે મોજાઓ છે દરિયાના, જે મહાસાગર છે દયારૂપી, એના મોજાઓ આપણા બધાના ઘરે ઘરે એ પહોંચાડી રહ્યા છે. જરે દેખી તારે કોહે દાંતે તણ ધોરી, અમારે કી નિયા લો બોલો ગૌરા હરી. દાંત વચ્ચે સ્ટ્રો પકડતી વખતે તે જેને જુએ છે તેને તે કહે છે, કૃપા કરીને ગૌર હરિની પૂજા કરીને મને ખરીદો. તો નિત્યાનંદ પ્રભુ છે એ કેવા છે, એ અત્યંત કૃપાલુ છે. તો જય નિતાઈ, જય ગૌરાંગ. તો ગૌરાંગ પ્રભુ અને નિત્યાનંદ પ્રભુની આપણે જો શરણે જઈએ, તો આપણે જયારે ચૈતન્ય મહાપ્રભુ આવે છે ત્યારે કહે છે ને, આપણે જોતા હોઈએ છીએ ભાગવતમના વર્ગમાં, તો ચૈતન્ય મહાપ્રભુ આપણને સેલ ચાલી રહ્યું છે. ચૈતન્ય મહાપ્રભુના જન્મના પાછળ 10,000 વર્ષ સુધી આપણે કહેતા હોઈએ છીએ ને કે ગોલ્ડન કલીનો પીરિયડ ચાલી રહ્યો છે, તો સેલ આપે છે. આ જે ભક્તિ છે એટલી સહેલાઈથી ચૈતન્ય મહાપ્રભુ છે એ આપણા બધાને આપી દે છે. લોકન બોલે મોર નિતાઈ, જે પાના ભાજીલો જનિયા, સુનિયા સે આત્મા ઘાટી હોઈલો. લોકાના દાસ કહે છે, જેણે મારી નિતાઈની પૂજા કરી નથી અથવા તેમના દ્વારા આપવામાં આવેલી આ શ્રેષ્ઠ તકનો લાભ લીધો નથી, તે જાણી જોઈને આત્મહત્યા કરે છે. તો આજે સેલ ખુલ્લમ ખુલ્લા જે સેલ આપેલું છે, ભક્તિ એટલી સહેલાઈથી ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ છે એ આપણને આપી રહ્યા છે, અને જો આપણે એનું જે બેનિફિટ છે નથી લઈ રહ્યા, તો આપણે એનો ફાયદો નથી લઈ રહ્યા, તો આપણે શું કરી રહ્યા છીએ, તો આપણે તો જાણી જોઈને આત્મહત્યા કરી રહ્યા છીએ. હવે લોકન દાસ છે એ કહી રહ્યા છે. થઈ ગઈ છે પ્રભુ? ઓકે, તો આપણે શોર્ટમાં નિત્યાનંદ પ્રભુ વિશે થોડીક ઇન્ફોર્મેશન લેવાનો પ્રયત્ન કર્યો છે. તો આજનો જે દિવસ છે, પ્રભુજી કહેતા હોય છે ને ભાગવતમના વર્ગમાં કે પ્રત્યેક દિવસ છે તો દિવસ દિવસનું ખૂબ જ મહત્વ હોય છે. જેમ આપણે જોતા હોઈએ છીએ કે એકાદશી છે તો એકાદશીનો એક વિશેષ મહત્વ છે. તો આવી જ રીતે આ જે નિત્યાનંદ ત્રયોદશી છે તો દિવસ દિવસનું ખૂબ જ મહત્વ હોય છે. પ્રભુજી જેમ આપણને કહે છે કે જરૂરથી એક્સ્ટ્રા માળાનો જે રાઉન્ડ છે, માળા જપ એ કરવી જોઈએ, જેથી આપણે મિનિમમ આપણે રોજ કરતા હોઈએ છીએ એના કરતા વધારે નામ જપ આ દિવસે જો આપણે કરીએ તો આપણને વિશેષ કૃપા છે એ મળી રહે છે. તો નિત્યાનંદ પ્રભુ જે પોતે જ એટલા કૃપાળુ, એટલા મર્સીફુલ અવતાર છે, તો આપણે બધા સાથે મળીને એમની પાસેથી કૃપા યાચના, આપણે એમની કૃપા દૃષ્ટિની યાચના કરીએ. તો આપણે બધા સાથે મળીને પંચતત્વ મંત્ર એક વખત બોલીશું અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ એક વખત સાથે મળીને કરીશું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, જય અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે હરે, હરે હરે કૃષ્ણ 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 હરે હરે.
આપણે એક વખત હું માળા જપી લઈશું પ્રભુજી લાઈવ સ્ટોપ કરી દો. હા લાઈવ